नमस्कार, संदेश न्यूज बुलेटिन साथे वरसादनी पड़पड़नी अपडेट साथे आजना एजेंडा साथे हूँ छू जय। सौथी पहला वरसादनी खबर थी ज करीशु आजना एजेंडानी शुरुआत। राज्यमां सार्वत्रिक मेघमहर थई छे। सौराष्ट्रथी लई कच्छ अने उत्तरथी लई दक्षिण गुजरात सुधी वरसादे माझा मूकी छे, ज्यारे राज्यमां केटलाक विस्तारोमां वरसादने लई जनजीवन अस्त व्यस्त थई गयुं छे। दक्षिण गुजरातना नवसारी अने सौराष्ट्रना जूनागढ़ तेमज गेड पंथकमां वरसादे रीतसरनी ताराजी सर्जी छे। वरसादी ताराजी थी स्थानिक लोकोनी हालत कफोड़ी बनी छे। राज्यमां वरसादनी शुं छे स्थिति जोईए आ विशेष अहेवालमां। ચોમાસાના ત્રીજા રાઉન્ડમાં મેઘરાજા જાણે કોપાયમાન થયા હોય તેવા તારાજીના દ્રશ્યો સર્જાયા છે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે। વરસાદના ત્રીજા રાઉન્ડમાં મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું। રાજ્યના 246 તાલુકામાં વરસાદ વરસ્યા બાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલુ થઈ છે। सवारे 10 वाग्या सुधीमां राज्यना 80 तालुकामां वरसाद नोंधाई चूक्यो, जेमां सौथी वधु भावनगरमां वरसाद नोंधायो। सूरत, भरूच, अमरेली, सुरेन्द्रनगर, राजकोट, जामनगरमां भारे वरसादने कारणे रस्ताओ पर पाणी भरायेला जोवा मळ्या। हवामान विभागे आजे भारेथी अतिभारे वरसादनी आगाही वच्चे पोरबंदर अने देवभूमि द्वारका जिल्लामां रेड अलर्ट आप्युं छे। आगामी 5 दिवस माटे राज्यमां वरसादनी आगाही करवामां आवी छे अने आगामी 24 कलाकमां भारेथी अतिभारे वरसाद पण पड़ी शके। गुजरात में अगले 24 घंटे में भारी से अत्यधिक भारी बारिश रहने की संभावना है और कुछ जगहों पे जो है सौराष्ट्र और साउथ गुजरात में जो है एकाध डिस्ट्रिक्ट में जो है एक्सट्रीमली हैवी रेनफॉल की भी संभावना है और उसके बाद जो है कल भी जो है बारिश भारी से भारी बारिश की संभावना है। उसके बाद परसों से जो है ड्रास्टिक डिक्रीज दिखेगा बरसात के अंदर और फिर उसके बाद 3 दिनों बाद गुजरात में जो है भारी बारिश की कोई भी जो है वार्निंग नहीं दी। हवामान विभाग ने आगाही प्रमाणे आज थी 5 दिवस सुधी राज्यना अनेक विस्तारों में वरसात की आगाही कराई छे। जो कि आगामी 24 कलाक वीजळीना कड़ाका भड़ाका साथे भारेथी अतिभारे वरसाद पड़वानी हवामान विभाग द्वारा आगाही कराई, जेमां अमदावाद सहित राज्यना अनेक शहरोनो समावेश थाय छे। महत्वनुं छे के शनिवारे गुजरातना मोटा भागना तालुकाओमां नोंधपात्र वधारो थयो हतो, जेमां सौथी वधु खराब परिस्थिति सौराष्ट्र अने जूनागढ़मां जोवा मळी। कारण के जूनागढ़ धोधमार वरसाद ने कारण भयंकर पूर आव्यो, जयरे नवसारी में 2 कलाक में 9 इंच वरसाद थी ज्यां जुओ त्यां पानी ज हतो। सोसायटी अने रोड पर कमरसमा पानी भराता लोकोए भारे हालाकी भोगवानो वारो आव्यो। छेल्ला 24 कलाक में राज्यना 246 तालुका में वरसाद वरस्यो छे। સૌથી વધુ નવસારીમાં 12.2 ઇંચ વરસાદ પડ્યો તો જલાલપોરમાં 11 ઇંચ અને જૂનાગઢમાં 10 ઇંચ વરસાદ નોંધાયો। ઉમરાળામાં 8 ઇંચ, ખેરગામમાં 7.2 ઇંચ વરસાદ પડ્યો। મેંદરડા અને ખંભાળિયામાં 7 ઇંચ, વલ્લભીપુરમાં 6.6 ઇંચ, ગણદેવીમાં 6.4 ઇંચ, વિસાવદરમાં 6 ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે વાગરામાં 5.6 ઇંચ, અમદાવાદમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો, કેશોદમાં 5 ઇંચ, જ્યારે મહુવામાં 4.7 ઇંચ વરસાદ વરસ્યો। સાણંદ, વંથલી, ચીખલી અને ધરમપુરમાં 4.4 ઇંચ વરસાદ નોંધાયો। દેગામમાં 4 ઇંચ, જ્યારે પારડીમાં 4 ઇંચ વરસાદ વરસ્યો તો વાલોડમાં પણ 4 ઇંચ વરસાદ નોંધાયો। મહુવા, ડોલવાણ, દસાડા અને વીરપુરમાં 3.8 ઇંચ વરસાદ ખાબક્યો। કરજણ, વાપી અને ચોર્યાસીમાં 3.5 ઇંચ તો બાબરા, બરવાળા, ઉમરગામ અને લીલિયામાં 3 ઇંચ વરસાદ પડ્યો હતો। મધ્ય ગુજરાતના ભાગોમાં પણ આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ કેટલાક હવામાં થવાની શક્યતા રહે છે, જેમાં વડોદરા, સાવલી, આણંદ, ખેડા, નડિયાદ, તારાપુર, પેટલાડ, બાકરોલ,
આ ઉપરાંત છેક અમદાવાદના ભાગો સુધીમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે. ગાંધીનગરમાં પણ વરસાદ થઈ શકે છે. પંચમહાલમાં ગોધરા દાહોદ વગેરે ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે છે. પાવાગઢના ભાગો સુધી વરસાદ થવાની શક્યતા રહે છે. પરંતુ સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં જામનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાવનગરમાં તો ભારે વરસાદ થશે, પણ ઉપરાંત જે રાજકોટના ભાગો અને કેટલાક સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો જે છે એમાં સુરેન્દ્રનગર હળવદ ધ્રાંગધ્રા આ ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. હાલમાં ચાલી રહેલા વરસાદના ત્રીજા રાઉન્ડમાં છેલ્લા ત્રણ દિવસમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ભારે વરસાદને કારણે તણાઈ જવાથી દિવાલ પડતા અને વીજ કરંટને કારણે 27 જેટલા લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. રાજ્યમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ મુસીબતનો વરસાદ બની ત્રાટક્યો છે. બ્યુરો રિપોર્ટ, સંદેશ ન્યૂઝ. આ તરફ જૂનાગઢ અને જિલ્લામાં શહેર તેમજ જિલ્લાની વાત કરી રહ્યા છે કે જ્યાં મેઘરાજા જાણે કોપાયમાન થયા છે. જૂનાગઢમાં વરસાદી તારાજીના વરવા દ્રશ્યો સામે આવ્યા છે. જૂનાગઢ શહેર બેટમાં ફેરવાઈ જતા સ્થળ ઉપર જ્યાં ત્યાં જળ જોવા મળી રહ્યું છે. પૂરની સ્થિતિ જોતા પ્રશાસને જૂનાગઢ શહેરમાં કલમ 144 લાગુ કરી છે. સ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર દ્વારા પણ પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. જૂનાગઢ શહેરના રહેણાંક વિસ્તારમાં લોકોએ અત્યાર સુધી ક્યારેય ન જોઈ હોય તેવી આફત જોઈ હતી. ત્યારે નીચાણવાળા વિસ્તારમાં ઘર વખરી તો શું, ઘરની દિવાલો પણ પૂરમાં ભાંગી ગઈ હતી. બાવીસ જુલાઈનો દિવસ જૂનાગઢ વાસીઓ નહીં ભૂલી શકે. આ દિવસે કેટલાક લોકોએ પોતાના સ્વજન ગુમાવ્યા તો કેટલાક લોકોએ પોતાના ઘર તો કેટલાક લોકોએ ઘર વખરી. 22 જુલાઈના દિવસે જૂનાગઢ જિલ્લામાં મેઘરાજા જાણે કોપાયમાન થયા હોય તેમ એક સાથે 10 ઇંચ વરસાદ ખાબકી પડતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. જૂનાગઢ શહેરમાં અને ગિરનાર ઉપર શનિવારે 10 ઇંચ જેટલો વરસાદ ખાબકતા કાળવા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. 2-3 કલાકમાં જ વરસેલા લાંબેલા ધાર વરસાદના કારણે જૂનાગઢ શહેરમાંથી પસાર થતા કાળવા વોકળાનું પાણી શહેરના રહેણાંક વિસ્તારોમાં ઘૂસી ગયું હતું. જૂનાગઢ શહેરના રસ્તાઓ પર થોડા કલાકો માટે જમીન ત્યાં જળની સ્થિતિ સર્જાઈ હતી. દરિયા અને નદીમાં જે રીતે બોટ તરતી હોય તે રીતે રસ્તાઓ પર મોટર કાર વાહનો અને પશુઓ તરતા જોવા મળતા લોકો ડઘાઈ ગયા હતા. લોકોના ઘરમાં પણ 5-5 ફૂટ પાણી ઘૂસી જતા તમામ ઘર વખરી પલળી ગઈ હતી. લોકોના ઘરની કિંમતી સામગ્રી, અનાજ, ઇલેક્ટ્રિક ઉપકરણો સહિત વસ્તુઓ પાણીમાં પલળી ગયેલી જોવા મળી હતી. ભારે ભરખમ વાહનો પણ પૂરના પાણીમાં તણાઈ ન જાય તે માટે લોકોએ દોરડાથી બાંધેલા જોવા મળ્યા હતા. કલાકોથી ભૂખ્યા તરસ્યા લોકોની મદદે કેટલાક સેવાભાવી ભાઈઓ પણ પહોંચેલા જોવા મળ્યા હતા. જૂનાગઢની કાળવા નદીએ જે ગઈકાલે જૂનાગઢ વાસીઓને પોતાનું રોજગાર સ્વરૂપ બતાવ્યું હતું અને જે રીતે ખાના ખરાબી સર્જી હતી તેના જે ભયાનક દ્રશ્યો હું તમને બતાવવા માંગીશ કે જે કલેક્ટર ઓફિસનો પાછળનો આ વિસ્તાર છે કે જ્યાં એક એપાર્ટમેન્ટ અને જે છે તેની દિવાલ જે પ્રોટેક્શન વોલ હતી કમ્પાઉન્ડ વોલ હતી તેને ધરાશાયી થઈ ગઈ છે. ખાસ કરીને જે રીતે અત્યારના દ્રશ્યો જોવા મળે છે તે નીચેનો જે ભાગ છે તે પણ અત્યારના છે સાફ થઈ ગયો છે. ખાસ કરીને વીજમિશનના થાંભલા પર જે છે વીજ પોલ પણ છે તે ધરાશાયી થઈ ગયા છે. અમે જે રીતે પાણીનો પ્રવાહ હતો ધસમસતો પ્રવાહ હતો તેને લઈને જે નુકસાની થઈ છે તે સ્પષ્ટ રીતે અહીં જોઈ શકાય છે. ખાના ખરાબી સર્જી હતી તમામ ખાના ખરાબીને લોકો ભૂલી શકે તે નથી. અત્યારના જે દ્રશ્યો જોઈ છે ખરેખર ખૂબ જ ભયાનક છે અને કેવી તીવ્રતા હશે પૂરની કે તે અત્યારે આપણે સ્પષ્ટ રીતે જોઈ પણ શકાય છે. જૂનાગઢવાસીઓએ આ પ્રકારની આફત ક્યારેય જોઈ નથી. શહેરમાં પસાર થતી જે નદી છે તેના પર દબાણો કરીને ગટર સમાન બનાવી દીધી હોય તેના કારણે આ આફત આવી હોવાનું લોકોએ જણાવ્યું હતું. જૂનાગઢ શહેર અને જિલ્લામાં કલેક્ટર દ્વારા કલમ 144નું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. 24 જુલાઈએ રાત્રિ સુધી લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે. જૂનાગઢ શહેરના પ્રવાસન સ્થળો પર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. લોકોને ડેમ અને ચેક ડેમમાંથી દૂર રહેવા અપીલ કરવામાં આવી છે. યાત્રાળુઓને હું વિનંતી કરવા માંગુ છું કે હાલમાં દામોદર કુંડ કે ગિરનાર તળેટી કોઈ પણ જગ્યાએ આવવાનું ટાળો. અત્યારે ફરવા લાયક સિચ્યુએશન નથી. સરકાર દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બને ત્યાં સુધી ઘરની બહાર નીકળવાનું ટાળો. જૂનાગઢ જિલ્લા મહેરબાન કલેક્ટર સાહેબશ્રી દ્વારા પણ જાહેરનામું બહાર પાડ્યું છે કે જરૂર ના હોય ત્યાં સુધી ઘરની બહાર નીકળવાનું ટાળે. પ્રવાસન સ્થળ તરીકે જાણીતા જૂનાગઢમાં બહારથી આવેલા સેંકડો પ્રવાસીઓ ફસાયા છે.
भारे वरसाद ने पगले हाल भवनाथ और गिरनार तळेटी में प्रवासियों प्रवेश पर प्रतिबंध है। भवनाथ रोड पर वाहनों की लांबी लांबी कतारों जोवा मळी रही है। महाराष्ट्र और राजस्थान थी जूनागढ़ आवेला प्रवासी पूर की स्थिति में फसाया है। महाराष्ट्र अहमदनगर और पूना सहित स्थले थी यात्राओं गिरनार दर्शन माटे आवेला हता। तेओना परत जवा माटे प्रशासन द्वारा व्यवस्था करवामां आवी रही छे। ब्यूरो रिपोर्ट, संदेश न्यूज। सौराष्ट्र और दक्षिण गुजरात में छेल्ला 5 दिवस थी धोधमार वरसाद वरसी रह्यो छे। वरसादना पगले सौराष्ट्रना तमाम जलाशयो हाई एलर्ट पर आवी गया छे। तो देवभूमि द्वारका, भावनगर, जूनागढ़ और गीर सोमनाथ जेवा जिल्लाओ में जनजीवन अस्त व्यस्त थई पड्युं छे। एक रीते जोईए तो सौराष्ट्रना विस्तारों में मेघ महर नहीं परंतु मेघ कहर वरसावी रह्यो छे। જોઈએ આ વિશેષ અહેવાલમાં। સૌરાષ્ટ્રમાં અવિરત મેઘ મહેરથી જનજીવન પ્રભાવિત થયું છે। સૌરાષ્ટ્રના મોટાભાગના જળાશયોમાં પાણીની પુષ્કળ આવક થતા તે હાઈ એલર્ટ પર છે। રાજકોટના આજી 1 અને ન્યારી 1 બંને ડેમ ઓવરફ્લો થયા છે, જ્યારે અન્ય 30 ડેમમાં 2.5-4 ફૂટ સુધી નવા નીરની આવક થઈ છે। જ્યારે સૌરાષ્ટ્રના 34 ડેમમાં ઓવરફ્લો યથાવત રહ્યા, જેમાં રાજકોટના ન્યારી 2, લાલપરી, સોડબદર, ફોફળ, મોજ, વાજપરી, વેરી ડેમ, છાપરવડી 1 અને 2 સહિતના ડેમનો સમાવેશ થાય છે। રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ થતા નવા રાજકોટને પાણી પૂરું પાડતા ન્યારી 1 ડેમમાં નવા નીરની આવક થતા ડેમના 6 દરવાજા 3 ફૂટ સુધી ખોલવામાં આવ્યા। ગોંડલ આટકોટ હાઈવે ભારે વરસાદને કારણે બંધ કરવામાં આવ્યો છે। કરમાળ ડેમમાં ઘોડાપૂર આવતા તમામ વાહન વ્યવહાર ખોરવાયો છે। કરમાળ ડેમના પાણી કરમાળ પીપળિયા ગામમાં ફરીવડતા તમામ ગામ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા। જેતપુરનો ભાદર 1 ડેમ નિર્ધારિત સપાટી 80% ભરાયો હોવાથી નીચાણવાળા ગામોને સાવચેત રહેવા સૂચના અપાઈ। વાદીપરા ગામે નદીમાં ઘોડાપૂર આવતા 15 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, તો કરમાળ ડેમમાં પાણીની પુષ્કળ આવક થતા 7 દરવાજા ખોલી દેવામાં આવ્યા હતા, જેના પગલે આસપાસના ગામોને એલર્ટ કરવામાં આવ્યા। કરમાળ ડેમમાં આજ સવારથી અત્યાર સુધીમાં 8 ફૂટ પાણીની આવક થવા પામી છે। 13.10 ફૂટની સપાટીએ કરમાળ ડેમ ઓવરફ્લો થયો છે, તો બોટાદના રાણપુર તાલુકા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ પડતા ઉમરાળા ગામે ચેકડેમમાં પાણીની પુષ્કળ આવક નોંધાઈ। પાણીના પ્રેશરના કારણે ઉમરાળા ગામે આવેલ ચેકડેમ તૂટ્યો હતો અને ચેકડેમ તૂટતા જ ઉમરાળા ગામમાં પાણી ફરી વળ્યું હતું। આ તરફ રાજકોટ જિલ્લાના જસદણના કરણુકી ડેમના તમામ દરવાજા ખોલવામાં આવ્યા હતા। ડેમનું પાણી જીવાપર ગામમાં ફરી વળતા ગામમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી અને ગામ સંપર્ક વિહોણું બન્યું હતું। જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે જોઈએ એક તરફથી જે આ કરણુકી ડેમના જે બધા જ પાટિયા ખોલી દેવામાં આવ્યા છે, ત્યારે આ જે જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે। જીવા પર, પાંચવડા, દોલતપર, જે જૂના પીપળિયા સહિતના ગામ સંપર્ક વિહોણા પણ થયા છે, ત્યારે આ જે દ્રશ્ય છે તે ખેતરો સહિતના જે દ્રશ્ય છે તે પાણી પાણી જે થઈ ગયા છે, ત્યારે 5 ગામના જે રસ્તો માર્ગ, મુખ્ય માર્ગ છે જસદણથી સાણટલી જવાનો, તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે। આ તરફ રાજકોટ શહેરને પીવાનું પાણી પૂરું પાડતા ભાદર, આજી અને ન્યારી ડેમમાં પાણીની આવક થતાં શહેરની જળ સમસ્યા હલ થઈ ચૂકી છે। સૌરાષ્ટ્રના સૌથી મોટા ભાદર ડેમમાં સતત વરસાદી આવક થતાં આજે ભાદર ડેમની સપાટી 30.30 ફૂટે પહોંચી હતી। છેલ્લા 24 કલાકમાં 1.44 ફૂટ કરતાં પણ વધુ પાણીની આવક થવા પામી છે। એ જ રીતે રાજકોટનો જીવાદોરી સમાન આજી 1 ડેમ ઓવરફ્લો થઈ ગયો છે। સૌરાષ્ટ્રના વિવિધ ડેમની સ્થિતિ પર નજર કરીએ તો ભાદર ડેમની 34 ફૂટ ક્ષમતા સાથે 31 ફૂટ જળ સપાટી છે અને મોજ ડેમની 44 ફૂટ ક્ષમતા સાથે 44 ફૂટ જળ સપાટી છે। એવી જ રીતે આજી 1 ડેમની 29 ફૂટ ક્ષમતા સાથે 29 ફૂટ જળ સપાટી છે। આજી 2 ડેમની 30.10 ફૂટની ફૂટ ક્ષમતા સાથે 25.90 ફૂટ પાણી છે। ન્યારી 1 ડેમની ફૂટ 25.10 ફૂટ ક્ષમતા સાથે છલોછલ પાણી છે। ન્યારી 2 ડેમની 20.70 ફૂટની જળ ક્ષમતા સાથે 19.70 ફૂટ પાણી છે। લાલપરી ડેમની 15 ફૂટ જળ ક્ષમતા સાથે 15 ફૂટ પાણી છે। વાછપરી ડેમની 18 ફૂટ જળ ક્ષમતા સાથે 18 ફૂટ પાણી છે, તો વેરી ડેમની 9.40 ફૂટ જળ ક્ષમતા સાથે 9.40 ફૂટ પાણી છે। હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં જોરદાર વરસાદ નોંધાયો છે અને આગામી 5 દિવસ પણ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। બ્યુરો રિપોર્ટ, સંદેશ ન્યૂઝ। સૌરાષ્ટ્રનું ભાવેડા પંથક એટલે ભાવનગર જિલ્લો, વરસાદના લીધે ભાવનગર જિલ્લામાં પણ તારાજી સર્જાઈ છે। ભાવનગર શહેરમાં ઠેક ઠેકાણે વરસાદી પાણીનો ભરાવો થયો છે, તો જિલ્લાના અનેક ગામો પણ જળમગ્ન બન્યા છે। શું છે ભાવનગર જિલ્લાની સ્થિતિ, આવો જોઈએ।
ભાવનગર જિલ્લામાં 5 દિવસની આગાહીના પગલે વહેલી સવારથી જ વરસાદી માહોલ સર્જાયો હતો અને સવારથી જ ગાજવીજ સાથે ધોધમાર વરસાદનું આગમન થયું હતું। શહેરના મોટા ભાગના રોડ પર વરસાદી પાણી ફરી વળ્યું હતું। ભાવનગર જિલ્લામાં 2 કલાકમાં જ 5 ઇંચ વરસાદ ખાબક્યો હતો। ભાવનગર શહેરના મોટા ભાગના રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા, જેમાં સુભાષનગર, કાળિયાબીડ, ઘોઘા સર્કલ, મેઘાણી સર્કલ, ક્રેસન્ટ, હલુરિયા ચોક, ગંગાજળિયા તળાવ, જશોનાથ ચોક, પાનવાડી ચોક, વિજય ટોકીઝ રોડ, અલકા સિનેમા, રેલવે સ્ટેશન રોડ, દાણાપીઠ, પ્રભુદાસ તળાવ, કુંભારવાડા સહિત મોટા ભાગના વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો છે। નીચાણવાળા વિસ્તારોમાં 1 ફૂટથી વધુ પાણી ભરાઈ ગયા છે। રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો। ભાવનગર શહેરમાં વરસાદને પગલે આરટીઓ રોડ પાસે આવેલા શિવોમ નગર તેમજ તુલસી પાર્ક સહિતની સોસાયટીઓમાં પાણી ભરાયા હતા। ઉપરવાસમાંથી આવતા વરસાદી પાણી આસપાસની સોસાયટીઓમાં ભરાતા સ્થાનિકો હેરાન પરેશાન થયા હતા। શિવોમ નગર તેમજ તુલસી પાર્ક સહિત અનેક સોસાયટીમાં પાણી ભરાતા જેસીબી દ્વારા દિવાલ તોડી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો। તો શહેરની અનેક સોસાયટીઓમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા। શિવનારાયણ સોસાયટીમાં ઘરોમાં પાણી ઘૂસી જતા સ્થાનિકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો। ઘરમાં વરસાદી પાણી ભરાતા ઘરવખરીને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું। ભાવનગર શહેરમાં જે રીતે કહી શકાય કે વરસાદનું જે માહોલ હતો તેને લઈને કહી શકાય કે અંદાજે 2.5-3 ઇંચ જેટલો વરસાદ છે તે ભાવનગર શહેરમાં ખાબક્યો છે। ત્યારે છિચ્છર રોડ ઉપર આવેલી જે આ શિવનારાયણ સોસાયટી છે, વાણંદ સોસાયટી છે, તેની જો વાત કરવામાં આવે તો આ સોસાયટીમાં જે તે પાણી છે તે લોકોના ઘરોમાં ભરાઈ જવાની સમસ્યા છે તે જોવા મળી રહી છે। હાલ જે રીતે સંદેશની જે ટીમ છે તે વાણંદ સોસાયટી એટલે કે શિવનારાયણ સોસાયટી છે ત્યાં આવી પહોંચી છે। ત્યાં જે ઘરોની મુલાકાત છે તે અત્યારે લઈ રહ્યા છે। ત્યારે જે રીતે વાત કરવામાં આવે તો જે ઘરોમાં પાણી છે તે ઘૂસી ગયા છે તેને લઈને અનેક જે સામાન છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે તેને લઈને કહી શકાય કે જે અહીંયા રહેતા લોકો છે તેને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે। જો આવી જ રીતે વરસાદ વરસશે તો આ લોકોને રહેવું પણ મુશ્કેલ થઈ જશે તેવું લાગી રહ્યું છે। ત્યારે મનપાની જે મોટી મોટી વાતો છે, મોટા દાવાઓ છે તે અહીંયા પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે। લોકોના ઘરોનો જે સામાન છે તે અત્યારે પાણીમાં સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે, તેને લઈને જે સ્થાનિકો છે તેને રહેવા માટે પણ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે। ત્યારે હાલ જે રીતે પાણી ભરાવાની જે સમસ્યા છે તેને લઈને અત્યારે તો કહી શકાય છે કે અહીંયાના જે રહેતા લોકો છે તે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે। ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લામાં વલભીપુરમાં 2 મિમી, ભાવનગરમાં 35 મિમી, ઘોઘામાં 9 મિમી, સિહોરમાં 9 મિમી, ગારિયાધારમાં 7 મિમી, પાલીતાણામાં 3 મિમી અને તળાજામાં 1 મિમી વરસાદ વરસ્યો હતો। ભાવનગર જિલ્લાના 10 તાલુકામાંથી 7 તાલુકામાં ઝરમરથી લઈને 5 ઇંચ વરસાદ વરસ્યો હતો। તો ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે શેત્રુંજી ડેમના ફરી એકવાર દરવાજા ખોલવામાં આવ્યા છે। ભારે વરસાદને લીધે શેત્રુંજી ડેમના દરવાજા ખોલીને 1800 ક્યુસેક પાણીનો નિકાલ કરાયો હતો, જેના પગલે પાલીતાણા તાલુકાના 5 ગામ અને તળાજા તાલુકાના 12 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે। મહત્વનું છે કે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થવાના કારણે ભાવનગર શહેર અને જિલ્લામાં પીવાના પાણીની સમસ્યા હલ થઈ ગઈ છે। શેત્રુંજી ડેમમાંથી કેનાલ મારફતે પાલીતાણા, તળાજા, મૌહા, ઘોઘા તાલુકાના ગામડાઓમાં પિયત માટે પાણી આપવામાં આવે છે, જેના કારણે આ વિસ્તારના ખેડૂતો ખેતીમાં મબલક પાક મેળવી શકતા હોય છે। ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે। આપ દ્રશ્યમાં જોઈ શકો છો, ભાવનગર જિલ્લાને પીવાનું અને સિંચાઈનું પાણી પૂરું પાડતો શેત્રુંજી ડેમ છે જે ઓવરફ્લો થયો છે। ડેમમાં સતત પાણીની આવક રહેતા ડેમનું લેવલ જાળવવા માટે દરવાજાઓ ખોલવામાં આવ્યા છે। 20 દરવાજાઓ 1 ફૂટ ખોલવામાં આવ્યા છે અને ડેમમાં 1800 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે। 37 ફૂટે આ ડેમ ઓવરફ્લો થાય છે ત્યારે જિલ્લાભરને પીવાનું પાણી પાડતો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં પાલીતાણા તેમજ તળાજા તાલુકાના 18 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે। લાપાળિયા, મેઢા, તળાજા, ગોરખી સહિતના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે અને નદીના પટમાં અવરજવર ન કરવા તાકીદ કરવામાં આવી છે। ત્યારે જિલ્લાનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં જિલ્લાવાસીઓમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે। આગામી 5 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। અત્યારે ભાવનગર જિલ્લાનું વહીવટીતંત્ર પણ ઇમરજન્સીને પહોંચી વળવા સજ્જ બન્યું છે। જિલ્લામાં 2 NDRFની ટીમ તૈનાત કરવામાં આવી છે, ઉપરાંત ફાયર ઇમરજન્સી ટીમ પણ સ્ટેન્ડબાય રાખવામાં આવી છે। સમગ્ર રાજ્યમાં વરસાદે માજા મૂકી છે। ક્યાંક ઘરોમાં પાણી, ક્યાંક ગોદાઉનોમાં પાણી, ક્યાંક દુકાનોમાં પાણી ભરાયા છે। લોકો હવે માત્ર એક સૂરે એક જ વાત કહી રહ્યા છે, ખમૈયા કરો વરસાદ। આજના એજન્ડામાં આજે બસ આટલું જ, ફરી પાછા આવતીકાલે નવા એજન્ડા સાથે મળીશું। મને આપશો રજા, નમસ્કાર।